नमस्कार मित्रों, इला जयस्वास किचन में तमारुं स्वागत है। आज आपणे शीखीशुं एकदम टेस्टी और परफेक्ट मोहनथाळ बनाववानी रेसिपी। तो मोहनथाळ बनाववा माटे मैं लीधो छे 200 ग्राम बेसन। बेसन थोड़ुं ककरुं होवुं जोईए। पछी मैं लीधुं छे अर्धो कप घी, 2 टेबलस्पून दूध, 1 टीस्पून मलाई, 6 થી 7 ચોપ करेली बदाम, 1 पिंच फूड कलर, ते ऑप्शनल छे। पछी मैं चासनी माटे लीधी छे 150 ग्राम खांड अने 1/3 कप पाणी। तो सौथी पहला आपणे बेसन ने एक थाळी में लईशुं। तेमां 1 टीस्पून घी नाखीशुं, 2 टेबलस्पून दूध नाखीशुं, अने तेने सारी रीते मिक्स करीशुं। आ प्रोसेस करवाथी मोहनथाळ एकदम दाणादार बने छे। तो आपणे तेने सारी रीते मिक्स करी लीधुं छे। हवे तेने आपणे चाळी लईशुं। વધેલી કણીઓને પણ આ રીતે મસળીને ચાળી લઈશું। तो આપણે લોટને બરાબર ચાળી લીધો છે। હવે આપણે ગેસ ઉપર કઢાઈ મૂકીશું। તેમાં આ ચાળેલો ચણાનો લોટ નાખીશું। તેમાં અડધો કપ ઘી નાખીશું અને તેને બરાબર હલાવીને શેકીશું। ગેસની ફ્લેમ લો રાખીશું। જો ગેસની ફ્લેમ હાઈ રાખીશું અને શેકીશું તો લોટ બળવા લાગશે। आपनो लोट थोड़ो रेडिश ब्राउन थाय त्यां सुधी आपणे तेने शेकीशुं। आ रीते कन्टिन्युअस चलावता रहेवुं अने शेकवुं। तो तमे जोई शको छो आपनो लोट बराबर शेकाई गयो छे। हवे आपणे तेमां 1 टीस्पून मलाई नाखीशुं। तेने सारी रीते मिक्स करी लईशुं। तो आपने तेने सारी रीते मिक्स करी लीधुं छे। हवे आपणे गैस ऑफ करीशुं। गैस ऑफ कर्या पछी पण तेने थोड़ीवार माटे हलावता रहेवुं, कारण के कढ़ाई खूब ज गरम होय छे। हवे आपणे तेने नीचे उतारी लईए। हवे आपणे गैस पर एक बीजी कढ़ाई मूकीशुं। तेमां खांड नाखीशुं, 1/3 कप पाणी नाखीशुं। पछी तेने सारी रीते चलावीशुं अने खांड तेमां ओगाळीशुं। गैसनी फ्लेम लो राखीशुं। 2 ताळनी चासणी बनाववा माटे तमे आ मेजरमेंट लई शको छो। तो आपणी खांड सारी रीते ओगળી गई छे। हवे तेने 2 मिनिट माटे ओगाळीशुं।
પછી તેમાં ફૂડ કલર નાખીશું. તેને સારી રીતે મિક્સ કરી લઈશું. આપણી ચાસણી તૈયાર છે. હવે ગેસ ઓફ કરીશું. તેને નીચે ઉતારી લઈએ. હવે આ ચાસણીને આપણે શેકેલા બેસનમાં એડ કરીએ. તેને સારી રીતે મિક્સ કરીશું. મિશ્રણ થોડું ઠંડુ થાય ત્યાં સુધી તેને હલાવતા રહીશું. હવે તેમાં અડધી ટીસ્પૂન ઇલાયચી પાવડર એડ કરી શકો છો. તેને સારી રીતે મિક્સ કરી લઈશું. મિશ્રણ જેમ ઠંડુ થશે તેમ ઘટ થશે. હવે આપણે આ રીતની એક પ્લેટ અથવા થાળી લઈશું. તેને ઘી વડે સારી રીતે ગ્રીસ કરી લઈશું. હવે આ પ્લેટમાં આપણું તૈયાર કરેલું મિશ્રણ નાખીશું. તેને આપણે સારી રીતે સેટ કરી લઈશું. તો તેને આપણે એક સાઈડ સારી રીતે સેટ કરી લીધું છે. હવે આપણે તેના ઉપર ચોપ કરેલી બદામ નાખીશું. આ રીતે ચમચીની મદદથી તેને હળવા હાથે દબાવીને ચોંટાડી લઈશું. હવે તેને 1 કલાક માટે ઠંડુ થવા માટે છોડી દઈશું. તો આપણો મોહનથાળ એકદમ સારી રીતે ઠંડો થઈ ગયો છે. હવે તેના આપણે બરાબર સાઈઝના ટુકડા કરીશું. તો તમે કટ કરવા માટે આ રીતે ફૂટપટ્ટીની મદદ લઈ શકો છો. હવે તેમાંથી આપણે એક ટુકડો કાઢીએ. તો તમે જોઈ શકો છો કેવો સરસ મોહનથાળ તૈયાર થયો છે. હવે આપણે બધા જ ટુકડા કાઢી લઈએ. એક મોહનથાળનો ટુકડો કરીને જોઈશું. તમે જોઈ શકો છો કેવી સોફ્ટ રીતે તૂટે છે. તો આપણો ટેસ્ટી અને પરફેક્ટ મોહનથાળ સર્વ કરવા માટે તૈયાર છે. આ મોહનથાળ ઘરે બનાવીને ટ્રાય કરી જુઓ અને તમારા અનુભવો અમારી સાથે શેર કરો. આવી સરસ મજાની વાનગીઓ લઈને ફરી મળીશું મિત્રો. ધન્યવાદ.